એડવાન્સ કોમ્પ્યુટર પ્રોગ્રામિંગમાં યુનિટ 6 ફાઇલ, એમાં આપણે આજે આગળ ફાઇલના ફંક્શન જોઈશું. લાસ્ટ લેક્ચરમાં આપણે 4 ફંક્શન જોયા હતા: getC ફંક્શન, putC ફંક્શન, fprintf ફંક્શન અને fscanf ફંક્શન. આજના લેક્ચરમાં આપણે નેક્સ્ટ ફંક્શન જોઈશું FGETC ફંક્શન અને FPUTC ફંક્શન, અને એના પછીના નેક્સ્ટ છે GETW ફંક્શન અને PUTW ફંક્શન. તો સૌથી પહેલા આપણે FGETC અને FPUTC ફંક્શન જોઈશું. તો જુઓ, FGETC ફંક્શન અને FPUTC ફંક્શન અહીંયા તમને ટેબલના ફોર્મેટમાં આપેલા છે, જેથી તમને કદાચ ફંક્શન વચ્ચે ડિફરન્સ પૂછાય તો તમે આ જે ટેબલ છે એ તમે એક્ઝામમાં લખી શકો. તો સૌથી પહેલા FGETC ફંક્શન છે એનો આપણે વર્ક જોઈ. તો FGETC ફંક્શન છે શેના માટે યુઝ થશે? તો કે જ્યારે તમારે એક સિંગલ કેરેક્ટર ફાઇલની અંદરથી રીડ કરવો હોય એના માટે યુઝ થશે. તો આ સેમ ટુ સેમ ફંક્શન જે કોના જેવું થશે? જે આપણે લાસ્ટ લેક્ચરમાં getC ફંક્શન જોયું હતું, બરોબર, એના જેવું સેમ ટુ સેમ થશે, બરોબર. તો અહીંયા તમે FGETC ફંક્શન ઓર getC ફંક્શન કહી શકો, બરોબર. તો સામે એવી જ રીતે putC ફંક્શન જે કોના જેવું થશે? તો લાસ્ટ લેક્ચરમાં આપણે ખાલી putC ફંક્શન જોયું તો એના જેવું થશે. જેનો ઉપયોગ શું થશે? તો કે ઇટ ઇઝ યુઝ ટુ રાઇટ અ કેરેક્ટર ઇનટુ અ ફાઇલ. તો તમારે જ્યારે ફાઇલની અંદર એક સિંગલ કેરેક્ટર રાઇટ કરવું હોય ત્યારે તમારે FPUTC ફંક્શન અથવા તો putC ફંક્શન એનો તમે યુઝ કરી શકો, બરોબર. હવે એકચ્યુઅલી જ્યારે તમે ફંક્શન યુઝ કરો તો એ એકચ્યુઅલી કેવી રીતે વર્ક કરશે? તો જ્યારે તમે ફાઇલને ઓપન કરશો, સપોઝ કે FGETC ફંક્શન છે, તો તમારે ડેટા ફાઇલમાંથી ગેટ કરવું હોય તો ફાઇલને તમારે રીડ મોડમાં ઓપન કરવી પડે, બરોબર. તો રીડ મોડમાં તમે ઓપન કરશો એટલે જેવી ફાઇલ ઓપન થશે એવો એનો ફાઇલનો પોઇન્ટર, એટલે કે જે ફાઇલ ઓપન થાય એનો કર્સર છે એ ક્યાં આવી જાય? ફાઇલના પોઇન્ટરની અંદર, બરોબર. પછી શું થાય? તો કે કર્સર પછી જે કેરેક્ટર પોઇન્ટ કરે ને એને સિંગલ કેરેક્ટર શું કરી લેશે? રીડ કરી લે, બરોબર. અને રીડ કરી અને એ શું કરશે? તો કે જે કેરેક્ટર રીડ કર્યો છે એ જ્યાંથી ફંક્શનને કોલ આવ્યો છે ત્યાં પાસ કરશે, અને જે કર્સર છે એને શું કરશે? તો કે એક પોઝિશન છે એ આગળ મૂવ કરશે. એટલે પછી તમે જ્યારે બીજી વાર ડેટા રીડ કરો તો કર્સર જે હવે કોને પોઈન્ટ કરશે? તો કે નેક્સ્ટ જે કેરેક્ટર હોય એને એ પોઈન્ટ કરશે, બરોબર. તો નેક્સ્ટ જે putC ફંક્શન એમાં શું થાય? તો putC ફંક્શન છે એમાં તમારે અલગથી એક વેરિયેબલ લેવો પડશે, કેરેક્ટર વેરિયેબલ. એ વેરિયેબલમાં તમારે એવી વેલ્યુ સ્ટોર કરવાની જે તમારે ફાઇલની અંદર રાઇટ કરવી છે, બરોબર. તો જો શું કે છે, ઇટ રાઇટ્સ અ સિંગલ કેરેક્ટર એટ અ ટાઈમ. એટલે ફાઇલની અંદર એક કેરેક્ટર છે એને શું કરશે? રાઇટ કરશે, બરોબર. કેરેક્ટર રાઇટ થઈ જશે એટલે શું થશે? તો કે ફાઇલનો જે પોઇન્ટર છે એને નેક્સ્ટ પોઝિશન ઉપર મૂવ કરી દેશે. એટલે પછી જ્યારે તમે બીજો કેરેક્ટર લખશો તો એ જે પેલો કેરેક્ટર લખ્યો એના પછી રાઈટ સાઈડ લખાશે, બરોબર. હવે આપણે બેયની સિન્ટેક્સ જોઈ કે getC ફંક્શન અને putC ફંક્શન છે એની સિન્ટેક્સ છે એ કેવી છે? તો getC ફંક્શન છે એમાં તમારે શું લખવાનું? તો એમાં તમારે સૌથી પહેલા અહીંયા લેફ્ટ સાઈડ એક કેરેક્ટર વેરિયેબલ લેવો પડે, કેરેક્ટર C. શું કામ? તો કે FGETC ફંક્શન છે એ ફાઇલમાંથી સિંગલ કેરેક્ટર રીડ કરી અને તમને એક કેરેક્ટર વેલ્યુ છે એ શું કરશે? રિટર્ન કરશે. તો એ જે વેલ્યુ રિટર્ન કરે એ તમારે સ્ટોર કરવી હોય તો લેફ્ટ સાઈડ તમારે એક વેરિયેબલ હોવો જોઈએ. એટલે આપણે અહીંયા શું લખ્યું છે? એક લેફ્ટ સાઈડ કેરેક્ટર વેરિયેબલ લઈ લીધો, પછી ફંક્શનનું નામ લખ્યું FGETC ફંક્શન. હવે આપણે કઈ ફાઇલમાંથી ડેટા રીડ કરવો છે? તો આપણે જો ફાઇલ જે ઓપન કરી હોય એ ફાઇલનો પોઇન્ટર અહીંયા પાસ કરી દેવાનો. એટલે એ પોઇન્ટર જેને પોઈન્ટ કરતો હશે એના પછીનો કેરેક્ટર રીડ થશે, બરોબર. પછી સેમ એવી જ રીતે FPUTC ફંક્શન છે તો એ શેના માટે યુઝ થાય? તો કે એક સિંગલ કેરેક્ટર ફાઇલની અંદર રાઇટ કરવા માટે. તો સૌથી પહેલા તમારે એક કેરેક્ટર આપવો પડે જે તમારે ફાઇલની અંદર રાઇટ કરવો છે, બરોબર. અને પછી તમારે ફાઇલનો પોઇન્ટર આપવો પડે જે ફાઇલમાં તમારે કેરેક્ટર રાઇટ કરવો છે, બરોબર. અહીંયા જો તમને એક સાવ સિમ્પલ એક્ઝામ્પલ આપ્યું છે જેમાં બે આપણે કવર કરી લેશી. તો સૌથી પહેલા જો અહીંયા એક ફાઇલનો પોઇન્ટર ડિક્લેર કર્યો. તમે જ્યારે ફાઇલનો પોઇન્ટર ડિક્લેર કરો ત્યારે ફાઇલ જે શબ્દ છે ને તમારે કેપિટલની અંદર લખવાનો, બરોબર. પછી તમે ફાઇલનો પોઇન્ટર લખી નાખો $fp. પછી એક કેરેક્ટર વેરિયેબલ લઈ લીધો C. હવે આપણે getC ફંક્શન છે એનો મતલબ એમ કે ડેટા રીડ કરવો છે. તો રીડ કરવો હોય તો ફાઇલને તમારે રીડ મોડમાં ઓપન કરવી પડે. તો F ઓપન, પછી અહીંયા મેં ફાઇલનું નામ લખ્યું test.txt અને એને મેં અત્યારે રીડ મોડની અંદર ઓપન કરી લે. ફાઇલમાંથી મારે ડેટા શું કરવો છે? રીડ કરવો છે, બરોબર. અને એનો જે પોઇન્ટર છે એ કેમાં આવી જશે? હવે FP ની અંદર.
તો fp નો પોઈન્ટર જે અત્યારે કોને પોઈન્ટ કરતો હોય, તો ધારો કે જો આ રીતે અહીંયા એક ટેક્સ્ટ ફાઇલ લીધેલી છે, બરોબર, એની અંદર સપોઝ કે ત્યાં કઈ લખેલું નથી, તો પોઈન્ટર જે ને અત્યારે અહીંયા પોઈન્ટ કરશે સ્ટાર્ટિંગમાં, અહીંયા જ્યાંથી ફાઇલ ચાલુ થતી હશે ને અહીંયા, બરોબર. અને જો અહીંયા સપોઝ કે હું અહીંયા લખી નાખું કે હેલો, અને હવે તમે જે સપોઝ કે ફાઇલને ઓપન કરી છે તો એ ફાઇલનો પોઈન્ટર અહીંયા પોઈન્ટ કરતો હશે. તો તમે જ્યારે FGETC ફંક્શન આવી રીતે આમ લખશો તો એકચ્યુઅલમાં શું થશે, તો કે ફાઇલનો પોઈન્ટર અહીંયા પોઈન્ટ કરે છે, એના પછીનો પહેલો કયો કેરેક્ટર આવે, તો કે h. તો એ h કેરેક્ટરને રીડ કરી અને શું કરશે, અહીંયા ફંક્શન છે એની જગ્યાએ આવી જશે, અને વેલ્યુ છે એ c ની અંદર સ્ટોર થઈ જશે. એટલે c વેરિયેબલ છે એમાં કઈ વેલ્યુ સ્ટોર થશે, h, બરોબર. અને ફાઇલનો પોઈન્ટર પહેલા અહીંયા હતો, હવે અહીંયા મૂવ થઈ જશે h પછી. એટલે બીજી વાર ધારો કે તમે FGETC ફંક્શન યુઝ કરો તો હવે e રીડ થશે, પછી નેક્સ્ટ રીડ કરો તો l અને o, બરોબર. તો આ રીતે રીડ થાય. એવી જ રીતે ફાઇલ તમે જ્યારે સપોઝ કે રાઇટ કરતા હોય, બરોબર, તો તમે અહીંયા જો અહીંયા લખ્યું છે કે કયો કેરેક્ટર તમારે રાઇટ કરવો છે, તો કે તમે કેરેક્ટર વેરિયેબલ લઈ લીધો c, એની અંદર તમે સ્ટોર કરાવ્યું છે a. હવે તમારે રાઇટ કરવું એટલે ફાઇલને તમારે કયા મોડમાં ઓપન કરવી પડે, w મોડની અંદર ઓપન કરવી પડે. પછી અહીંયા જો આપણે ફંક્શન લખ્યું છે FPUTC ફંક્શન, એમાં તમે સૌથી પહેલા અહીંયા વેરિયેબલનું નામ લખ્યું c, જે અહીંયા ઉપર જો આપણે કેરેક્ટર વેરિયેબલ ડિક્લેર કરેલો છે, અને એમાં તમે વેલ્યુ આપેલી છે a. તો એનો મતલબ શું થાય, તો કે આપણે જે આ વેલ્યુ છે a એ ફાઇલની અંદર લખવાની છે. કઈ ફાઇલની અંદર, fp ની અંદર. તો ધારો કે તે ફાઇલમાં કાંઈ લખેલું નથી, તો તમારો પોઈન્ટર છે ને અહીંયા સ્ટાર્ટિંગમાં પોઈન્ટ કરશે. હવે આ ફંક્શન છે એમાં તમારે કયો વેરિયેબલની વેલ્યુ લખો છો, તો કે c, અને c વેરિયેબલમાં કઈ વેલ્યુ સ્ટોર છે, તો કે a. તો અહીંયા ફંક્શન જે છે ફાઇલ એમાં a કેરેક્ટર છે એ રાઇટ થઈ જશે આ રીતે, અને પોઈન્ટર જે શું થઈ જશે, નેક્સ્ટ મૂવ થઈ જશે, બરોબર. હવે ધારો કે તમે આ ફાઇલ રાઇટ મોડમાં ઓપન કરી, તમે ધારો કે અપેન્ડ મોડમાં ઓપન કરી હોય, તો અપેન્ડ મોડનો મતલબ શું હતો, તો કે ફાઇલની અંદરનો જે ડેટા હોય ને એ તો એમને જ રાખે, પણ નવો તમે જે ડેટા લખો ને ફાઇલના એન્ડથી લખાવાનો ચાલુ થાય. તો ધારો કે આ રીતે ફાઇલ હોય અને એમાં સપોઝ કે આ રીતે કંઈક ડેટા લખેલો હોય, બરોબર, તો ફાઇલ છે એ નેક્સ્ટ ક્યાંથી ચાલુ થાય, તો લાસ્ટમાં જે કેરેક્ટર છે એટલે કે o, એના પછીથી રાઇટ થવાનું ચાલુ થશે. તો હવે જે તમારો a કેરેક્ટર છે આ જગ્યાએ લખાશે, તો આને કહેવાશે અપેન્ડ મોડ, બરોબર. તો આ એક્ઝામ્પલમાં આપણે જોયું કે રાઇટ મોડ હોય સિમ્પલ w, તો એની અંદર કેવી રીતે ફાઇલમાં ડેટા રાઇટ થશે, અને અપેન્ડ મોડ હોય તો એની અંદર ફાઇલમાં કેવી રીતે ડેટા રાઇટ થશે, બરોબર. જે આ બે ઓપરેશન છે એ બે ઓપરેશન પૂરા થાય પછી ફાઇલનો પોઈન્ટર છે ને એક પોઝિશન લેફ્ટ થી રાઇટ બાજુ મૂવ થશે. એટલે સપોઝ કે અહીંયા હોય તો લેફ્ટ થી રાઇટ, એટલે આ બાજુ શું થશે, મૂવ થશે, બરોબર. હવે આ જે બે ફંક્શન છે એનો પ્રોગ્રામ સેમ ટુ સેમ getC ફંક્શન અને putC ફંક્શન જેવો જ થશે, એટલે આપણે પ્રોગ્રામ જે પાછો રિપીટ કરતા નથી. હવે આપણે નેક્સ્ટ ટોપિક જોશી getW ફંક્શન અને putW ફંક્શન. તો જો getW ફંક્શન અને putW ફંક્શન છે ને એ સ્પેસિફિક ઇન્ટીજર વેલ્યુ માટે કામ આવે છે, બરોબર. જ્યારે તમારે ઇન્ટીજર વેલ્યુ રીડ કરવી હોય અથવા તો ઇન્ટીજર વેલ્યુ રાઇટ કરવી હોય ફાઇલમાં, ત્યારે તમે આ બે ફંક્શન છે એનો યુઝ કરી શકો. તો જો અહીંયા વર્કમાં શું આપ્યું છે, તો કે getW ફંક્શન જેનું કામ શું, તો કે રીડ ઇન્ટીજર વેલ્યુ ફ્રોમ અ ફાઇલ. એટલે ફાઇલમાંથી ઇન્ટીજર વેલ્યુ રીડ કરવી હોય ત્યારે getW ફંક્શનનો યુઝ કરી શકો. સેમ એવી જ રીતે putW ફંક્શનનો યુઝ શું થશે, તો કે જ્યારે તમારે ફાઇલમાં ઇન્ટીજર વેલ્યુ રાઇટ કરવી હોય ત્યારે તમે putW ફંક્શનનો યુઝ કરી શકો. હવે એકચ્યુઅલમાં ઓપરેશન કેવી રીતે થાય, તો કે getW ફંક્શન છે એ એક ઇન્ટીજર વેલ્યુ શું કરશે, રીડ કરશે ફાઇલમાંથી, બરોબર. અને કઈ જગ્યાએથી, તો કે જ્યાંથી ફાઇલનો પોઈન્ટર પોઈન્ટ કરતો હશે ત્યાં, અને જેવી રીડ થઈ જશે એવો ફાઇલનો પોઈન્ટર છે એ શું થશે, નેક્સ્ટ વેલ્યુ પર મૂવ થઈ જશે. તો જો આપણે અહીંયા એક જોઈ, સપોઝ કે અહીંયા એક ફાઇલ છે, બરોબર, આમાં ધારો કે અહીંયા આવી તમે નંબર લખેલા છે 11 પછી સ્પેસ પછી 12 22 પછી સ્પેસ 33. તો ધારો કે ફાઇલને તમે રીડ કરવા માટે ઓપન કરો એટલે ફાઇલનો પોઈન્ટર સ્ટાર્ટિંગમાં પોઈન્ટ કરશે, બરોબર. સૌથી પહેલી વેલ્યુ છે એ સીધી કઈ આવે છે, 11. હવે જો આ વેલ્યુ છે ને અત્યારે કમ્બાઈન છે, અહીંયા ડબલ 1 જે લખેલા છે એ બે વચ્ચે કઈ સ્પેસ અવેલેબલ નથી, એટલે કમ્પાઇલર શું કરશે, તો કે આ જે વેલ્યુ છે ને એક સિંગલ વેલ્યુ તરીકે કન્સિડર કરશે. એટલે જ્યારે તમે getW ફંક્શનનો યુઝ કરશો તો એ તમને 11 રિટર્ન કરશે. હજુ એના પછી નેક્સ્ટ જે સીધી સ્પેસ આવે છે એટલે કમ્પાઇલર જે અહીંયા સ્ટોપ થઈ જશે, એને એવું લાગશે કે અહીંયા આ જે વેલ્યુ છે કમ્પ્લીટ થઈ ગઈ. બીજી વાર તમે રીડ કરશો ને getW ફંક્શનથી તો 22 વેલ્યુ રિટર્ન કરશે.
પછી ત્રીજી વાર રીડ કરશો તો 33. ધારો કે અહીંયા તમે આમ લખેલું છે 1 2 3 4 5, પણ વચ્ચે ક્યાંય સ્પેસ અવેલેબલ નથી, તો નેક્સ્ટ ટાઈમ તમે રીડ કરશો ને તો તમને આ વેલ્યુ રિટર્ન કરશે. શું કામ? તો કે વચ્ચે કઈ સ્પેસ અવેલેબલ નથી. તો જો સ્પેસ અવેલેબલ હોય તો શું થશે? તો કમ્પાઇલર છે એ એમ સમજશે કે અહીંયા એ વેલ્યુ શું થઈ જાય છે? કમ્પ્લીટ થઈ જાય છે, બરોબર, અને સ્પેસને કન્સિડર કરશે નહીં. તો એ રીતે વેલ્યુ શું કરશે? રીડ કરશે GETW ફંક્શન. સેમ એવી જ રીતે PUTW ફંક્શન જે શું કરશે? વેલ્યુ છે ઇન્ટીજર વેલ્યુ એ ફાઇલમાં પ્રિન્ટ કરશે અને પછી સ્પેસ છે ઓટોમેટિકલી એની રીતે મૂકી દેશે, બરોબર. હવે આપણે એની સિન્ટેક્સ જોઈ તો GETW આપણે ફાઇલમાંથી ઇન્ટીજર ડેટા રીડ કરવો હોય તો સૌથી પહેલા ફંક્શનનું નામ લખવાનું GETW, પછી G ફાઇલમાંથી રીડ કરવું હોય એનો ફાઇલ પોઇન્ટર, બરોબર. હવે આ ફંક્શન જે આપણે ખબર છે કઈ વેલ્યુ રિટર્ન કરે છે? ઇન્ટીજર. તો ઇન્ટીજર વેલ્યુ રિટર્ન કરશે તો સામે લેફ્ટ સાઈડ તમારે ઇન્ટીજર વેરિયેબલ અવેલેબલ હોવો જોઈએ. તો આપણે ઇન્ટીજર વેરિયેબલ ડિક્લેર કરેલો છે, બરોબર. હવે જો PUTW ફંક્શનની સિન્ટેક્સ શું છે? તેમાં તમારે ઇન્ટીજર વેલ્યુ છે એ ફાઇલની અંદર રાઇટ કરવી છે. તો સૌથી પહેલા તમારે કેવું પડે કે કઈ વેલ્યુ રાઇટ કરવી છે. આપણે અહીંયા એક વેરિયેબલ લઈ લીધો ઇન્ટીજર i, જેમાં આપણે વેલ્યુ આપશી જે આપણે ફાઇલમાં રાઇટ કરવી છે, અને પછી આપણે લીધો ફાઇલનો પોઇન્ટર. તો અહીંયા આપણે શું કરવાનું કે કઈ ફાઇલમાં રાઇટ કરવું છે એ ફાઇલનો પોઇન્ટર અહીંયા આવશે, બરોબર. હવે આપણે એનું એક્ઝામ્પલ જોઈ તો સૌથી પહેલા જો અહીંયા એક ઇન્ટીજર વેરિયેબલ ડિક્લેર કર્યો i, પછી ફાઇલનો પોઇન્ટર ડિક્લેર કર્યો $fp. હવે ફાઇલને આપણે શું કરવું છે? રીડ. તો ફાઇલને આપણે ઓપન કરશી કયા મોડમાં? રીડ મોડમાં. તો સૌથી પહેલા હું અહીંયા લખું ફાઇલનું નામ, પછી કોમા, પછી બીજો પેરામીટર આવશે r એટલે કે રીડ મોડ, બરોબર. અને પછી ફાઇલનો પોઇન્ટર જ્યાં પોઈન્ટ કરશે ત્યાંથી ઇન્ટીજર વેલ્યુ રિટર્ન થશે અને એ કેમાં સ્ટોર થશે? i વેરિયેબલની અંદર. પછી તમે સિમ્પલ i છે ને પ્રિન્ટ કરી શકો. હવે PUTW ફંક્શન જેમાં કેવી રીતે વર્ક થશે? તો સપોઝ કે મેં અહીંયા એક વેરિયેબલ લઈ લીધો i અને એમાં હું વેલ્યુ સ્ટોર કરું છું 10, બરોબર. પછી ફાઇલનો પોઇન્ટર લીધો, ફાઇલની અંદર આપણે રાઇટ કરવું છે એટલે ફાઇલને આપણે રાઇટ મોડની અંદર ઓપન કરશું. પછી હું PUTW ફંક્શન લખીશ. હવે કઈ વેલ્યુ મારે લખવી છે? તો કે ઉપર જે મેં અહીંયા i વેરિયેબલ લીધો છે એની જે વેલ્યુ છે એ મારે ફાઇલની અંદર લખવી છે. એટલે અહીંયા હું લખીશ i વેરિયેબલ અને કઈ ફાઇલમાં લખવું? તો કે FP ફાઇલ છે ને એમાં. એટલે ફાઇલની અંદર ડેટા જે શું થઈ જશે? લખાઈ જશે, બરોબર. તો આ GETW અને PUTW ફંક્શન હતું. હવે આપણે આનો એક પ્રોગ્રામ જોશી જે GTU માં પૂછવાનો છે અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રોગ્રામ છે. હવે તમે કન્સિડર કરો કે 3 ફાઇલ છે, બરોબર. સૌથી પહેલી ફાઇલ છે ડેટા નામની, બીજી ફાઇલ છે ઓડ નામની અને ત્રીજી ફાઇલ છે ઇવન નામની. હવે પ્રોગ્રામમાં એકચ્યુઅલી કરવાનું શું છે એ હું તમને સમજાવું છું. પ્રોગ્રામમાં GTU માં એવું કરવાનું કીધું હતું કે તમે એક ફાઇલની અંદર ડેટા રીડ કરાવો, બરોબર, નંબર ઇન્ટીજરના, અને એ નંબર એકવાર રીડ થઈ જાય પછી જે નંબર છે ને એને તમે ચેક કરો ઓડ છે કે ઇવન. જો ઓડ હોય તો એ ઓડ નંબરની ફાઇલમાં લખાઈ જવા જોઈએ, અને જો ઇવન હોય તો ઇવન નંબરની ફાઇલમાં લખાઈ જવા જોઈએ. તો જો કેવી રીતે થાય? સપોઝ કે તમે પહેલી વાર છે યુઝર પાસેથી ડેટા રીડ કરો છો, તો સપોઝ કે યુઝર છે આ રીતે ડેટા આપે છે 11 22 33 44 55 66, બરોબર. હવે જો ડેટા રીડ આપણે કરાવી લીધો સપોઝ કે અહીંયા સુધી, પછી સપોઝ કે આપણે ખબર ક્યારે પડે કે ડેટા રીડ થઈ ગયો? સપોઝ કે આપણે એવું કરી કે યુઝર -1 એન્ટર કરે ને એનો મતલબ એમ કે ડેટા રીડ થઈ ગયો, બરોબર. તો હવે આપણે જો ડેટા રીડ થઈ જાય પછી આપણે શું કરવાનું છે? તો કે પાછી ફાઇલ જે ઓપન કરી સૌથી પહેલા જો આને રાઇટ મોડમાં ઓપન કરી હશે ડેટા લખવા માટે, બરોબર. હવે આપણે એને રીડ મોડમાં ઓપન કરશી ડેટા રીડ કરવા માટે. તો રીડ મોડમાં ઓપન કરશો એટલે ફાઇલનો પોઇન્ટર અહીંયા હશે 11 આગળ. હવે તમારે ચેક કરવાનું કે 11 છે એ ઓડ છે કે ઇવન છે. તો અત્યારે જો આપણે ખબર છે કે 11 છે એ કેવા છે? ઓડ. તો એ કઈ ફાઇલમાં લખાવા જોઈએ? ઓડ નંબરની ફાઇલમાં લખાઈ જવા જોઈએ. તો આપણે ઓડ નંબરની ફાઇલ છે એને રાઇટ મોડમાં ઓપન કરવી પડશે, અને ઇવન નંબરની ફાઇલ છે એને કેમાં ઓપન કરવી પડશે? રાઇટ મોડમાં, બરોબર. અને આ જે ફાઇલ છે એને આપણે કયા મોડમાં ઓપન કરી છે? રીડ મોડમાં. હવે પોઇન્ટર છે એ વળી પાછો નેક્સ્ટ મૂવ કરશે એટલે 22 એ આવશે. આ 22 છે એને પાછી કન્ડિશનથી ચેક કરાવો ઇવન છે કે ઓડ? તો કે ઇવન નંબર છે તો એ આમાં લખાઈ જવો જોઈએ 22, બરોબર. 33 છે એ કેવા છે? ઓડ. તો એ અહીંયા નેક્સ્ટ અહીંયા લખાઈ જવો જોઈએ. પછી એવી રીતે જો આવું આઉટપુટ ટૂંકમાં આવશે, અહીંયા આવી રીતે આમ આવશે અને અહીંયા આ રીતે આમ 44 અને 66. તો જો આ એક પ્રકારે શું કર્યું આપણે? તો સૌથી પહેલા આ ફાઇલમાં ડેટા રીડ કરાવ્યો, પછી આપણે રાઇટ કરાવ્યો, પછી આપણે એને રાઇટ મોડમાં ઓપન કરી ફાઇલને, બરોબર.
રીડ મોડમાં ઓપન કરી ફાઇલને અને આપણે ચેક કરી દઈએ એક નંબર. જો એ ઓડ હોય તો એ ઓડ નંબરની ફાઇલમાં રાઈટ થઈ જવો જોઈએ અને ઇવન હોય તો ઇવન નંબરની ફાઇલમાં રાઈટ થઈ જવો જોઈએ. એકવાર આ ડેટા રાઈટ થઈ જાય પછી આપણે એને શું કરવાનું છે, રીડ મોડમાં ઓપન કરી અને સિમ્પલ પ્રિન્ટ કરવાનું છે. તો આ રીતનો પ્રોગ્રામ GTUમાં 7 માર્કમાં પૂછવાનો હતો. બરોબર, કે એક ફાઇલમાં તમે ડેટા રીડ કરો અને ઓડ હોય તો ઓડ નંબરની ફાઇલમાં લખાવવો જોઈએ અને ઇવન હોય તો ઇવન નંબરની ફાઇલમાં. તો એના માટેનો આપણે પ્રોગ્રામ જોઈએ કેવી રીતે થાય. તો સૌથી પહેલા જો હું તમને સ્ટેપ વાઇઝ સમજાવી દઉં પછી આપણે એનો પ્રોગ્રામ બનાવીશું. જો સૌથી પહેલા આપણે શું કર્યું હતું તો કે data.txt ફાઇલ છે ને એને આપણે રાઈટ મોડમાં ઓપન કરી હતી. શું કામ? તો કે આપણે ડેટા એમાં લખવો હતો. તો જો સૌથી પહેલું સ્ટેપ આવશે કે data.txt ફાઇલ છે એને રાઈટ મોડમાં ઓપન કરવાની. બરોબર, પછી બીજો સ્ટેપ શું તો કે ફાઇલ ઓપન થઈ જાય પછી એમાં ડેટા રાઈટ કરવાનો હતો. તો સૌથી પહેલા આપણે ડેટા છે યુઝર પાસેથી રીડ કરાવશે એટલે રીડ ડેટા ફ્રોમ યુઝર અને એ ફાઇલ એ ડેટા છે એ કેમાં લખવાનો, data.txt ફાઇલમાં. અને ક્યાં સુધી લખવાનો તો કે જ્યાં સુધી યુઝર છે એ -1 એન્ટર ન કરે ને ત્યાં સુધી. અને આપણે ખબર છે કે ફાઇલમાં ડેટા રીડ કરવો હોય તો કયું ફંક્શન યુઝ થશે, PUTW ફંક્શન છે એનો તમે યુઝ કરી શકો ફાઇલની અંદર ઇન્ટીજર ડેટા રાઈટ કરવા માટે. બરોબર, હવે જો એકવાર ફાઇલમાં ડેટા રાઈટ થઈ જાય પછી ફાઇલને શું કરી દેવાની, ક્લોઝ કરી દેવાની. શું કામ? તો કે રાઈટ ઓપરેશન કમ્પ્લીટ થઈ ગયું આપણું. બરોબર, હવે આપણે શું કરવાનું છે તો કે આ ફાઇલની અંદરથી ડેટાને આપણે રીડ કરવાનો છે. તો હવે આપણે ફાઇલને છે ને રીડ મોડની અંદર ઓપન કરશું. તો નેક્સ્ટ પોઈન્ટમાં જો ફાઇલને કયા મોડમાં ઓપન કરી, રીડ. હવે જો જે ડેટા રીડ કરતા જશે ને એ આપણે ચેક કરવાનો છે ઓડ છે કે ઇવન. ઓડ હોય તો ઓડ નંબરની ફાઇલમાં રાઈટ થવો જોઈએ અને ઇવન હોય તો ઇવન નંબરની ફાઇલ જેમાં રાઈટ થવો જોઈએ. એનો મતલબ એમ કે આ જે બે ફાઇલ છે ને એને રાઈટ મોડમાં ઓપન કરવાની. તો જો આપણે એ બે ફાઇલને રાઈટ મોડમાં ઓપન કરી છે અહીંયા, તો અહીંયા જો odd.txt ને રાઈટ મોડમાં ઓપન કરી અને even.txt એને રાઈટ મોડમાં ઓપન કરી લીધી. બરોબર, હવે આપણે દર વખતે જો ડેટા રીડ કરશી data.txt ફાઇલમાંથી અને આપણે ચેક કરી અને આ બેમાંથી કોઈ પણ એક ફાઇલમાં લખશી. બરોબર, ઓડ હોય તો ઓડ નંબરની ફાઇલમાં લખવાનું, ઇવન હોય તો ઇવન નંબરની ફાઇલમાં. આ પ્રોસેસ ક્યાં સુધી હાલશે તો કે જ્યાં સુધી આ ફાઇલ છે ને કમ્પ્લીટ ન થાય ને ત્યાં સુધી. એટલે કમ્પ્લીટ થશે ને આ ફાઇલ ત્યાં આવી રીતે આમ લખેલું હશે EOA કે એનું કંઈક માર્કર પોઈન્ટ હશે કે જેથી કમ્પાઇલરને ખબર પડી જાય કે આ ફાઇલ જે શું થઈ જાય છે, કમ્પ્લીટ થઈ જાય છે. તો ત્યાં સુધી આપણે ડેટા રીડ કરવાનો છે. એકવાર ડેટા રીડ થઈ જાય પછી વળી પાછી ફાઇલને શું કરી દેવાની, ક્લોઝ કરી દેવાની તન ફાઇલને. બરોબર, અને પછી શું કરવાનું છે તો જે આપણે ફાઇલ લખી એને વળી પાછી ઓપન કરવાની, પણ હવે રીડ મોડમાં ઓપન કરવાની છે. ઓડ અને ઇવન એને આપણે સૌથી પહેલા રાઈટ મોડમાં ઓપન કરી હતી, હવે આપણે એને રીડ મોડમાં ઓપન કરવાની છે. અને એની અંદરનો જે ડેટા છે એ આપણે રીડ કરી અને શું કરવાનું છે, પ્રિન્ટ કરવાનો છે. રીડ કરવા માટે કયું ફંક્શન યુઝ થશે, GETW ફંક્શન છે એનો તમે યુઝ કરી શકો. તો જો આ પ્રોગ્રામમાં બે ફંક્શનનો યુઝ થઈ જશે, GETW અને PUTW. બે ફાઇલ છે એ વારાફરતી તમારે એને શું કરવાની છે, ઓપન કરવાની છે, ઇવન અને ટેક્સ્ટ ઓડ. બરોબર, હવે આપણે એનો પ્રોગ્રામ જોઈ. તો સૌથી પહેલા જો has include stdio.h, has include conio.h, void main. હવે જો 3 ફાઇલ લેવાની છે એટલે 3 ફાઇલના 3 પોઇન્ટર *f1, *f2 અને *f3. પછી એક અહીંયા વેરિયેબલ લીધો છે નંબર અને બીજો વેરિયેબલ લીધો છે i. બરોબર, હવે જો આપણો સૌથી પહેલો સ્ટેપ એ હતો કે ડેટા નામની જે ફાઇલ છે ને એને આપણે રાઈટ મોડની અંદર ઓપન કરવાની છે. બરોબર, જો સૌથી પહેલો સ્ટેપ આપણે શું લખ્યો હતો, ડેટા નામની ફાઇલ છે ને કયા મોડમાં ઓપન કરવાની છે, રાઈટ મોડમાં. બરોબર, તો રાઈટ મોડમાં ઓપન કરવી હોય તો શું લખવાનું, અહીંયા આપણે મેસેજ પ્રિન્ટ કર્યો છે કન્ટેન્ટ ઓફ ડેટા ફાઇલ. બરોબર, હજુ રાઈટ મોડમાં ઓપન કરવા માટે મેં અહીંયા શું લખ્યું, સૌથી પહેલા મેં લખ્યું f ઓપન ફંક્શનનું નામ, પછી ફાઇલનું નામ લખ્યું data.txt અને એનો અહીંયા મોડ લખ્યો રાઈટ મોડ. હવે ફાઇલ ઓપન થઈ જશે એટલે એનો પોઇન્ટર ક્યાં આવી જશે, f1 ની અંદર. હવે જો પછી નેક્સ્ટ સ્ટેપ શું હતો તો યુઝર પાસેથી ડેટા છે એ રીડ કરવાનો છે અને ફાઇલની અંદર રાઈટ કરવાનો છે. બરોબર, જ્યાં સુધી યુઝર -1 એન્ટર ન કરે ને ત્યાં સુધી. તો જો આપણે શું કરી હતી નેક્સ્ટ, તો સૌથી પહેલા જો આપણે ડેટા રીડ કરી હતી ફોર લૂપની મદદથી. બરોબર, તો જો ફોર લૂપમાં અહીંયા જો શું આપ્યું છે, અહીંયા i = 1 એટલે 1 થી ચાલુ થઈ અને i <5 એટલે 5 ડેટા અત્યારે મેક્સિમમ લેશે. સપોઝ કે અહીંયા તમે 100 લેવો હોય તો 100 પણ તમે લઈ શકો. અને અહીંયા જો નંબરને આપણે શું કરાવી હતી, સ્કેન કરાવીને આપણે ચેક કરી હતી કે યુઝરે જે નંબર નાખ્યો છે એ -1 અથવા તો એનાથી ઓછો નથી ને. જો -1 કે એનાથી ઓછો હોય તો આપણે શું કરી દેવાનું છે,
ડેટા રીડ કરવાનો છે નહીં. એટલે ડેટા રીડ કરવાનો આપણે શું કરવાનું બંધ. એટલે આપણે લૂપને શું કરી દઈએ બ્રેક. ધારો કે -1 ન હોય તો શું કરવાનું, તો ફાઇલની અંદર ડેટા લખવાનો. તો ફાઇલની અંદર ઇન્ટીજર ડેટા લખવા માટે આપણે કયું ફંક્શન યુઝ કરશી, PUTW ફંક્શન. તો જો અહીંયા મેં PUTW ફંક્શન લખ્યું. કઈ વેલ્યુ એન્ટર કરવી, તો કે નંબર નામના વેરિયેબલ છે એમાં જે વેલ્યુ લખેલી છે એ મારે ફાઇલમાં લખવી છે. તો મેં અહીંયા નંબર નામનો વેરિયેબલ લખ્યો અને કઈ ફાઇલમાં લખવાની છે, તો સૌથી પહેલા મેં જે અહીંયા F ઓપન કર્યું ને એનો પોઇન્ટર મેં કેમાં સ્ટોર કરાવેલો છે, F1 માં. તો F1 નામની ફાઇલ જે શું કરવાની છે, એની અંદર મારે ડેટા લખવાનો છે. તો જે આ પ્રોસેસ છે આખી ક્યાં સુધી રિપીટ થશે, તો જ્યાં સુધી યુઝર છે એ -1 વેલ્યુ એન્ટર ન કરે ને ત્યાં સુધી, અથવા તો અહીંયા તમે સપોઝ કે 100 વેલ્યુ લીધી છે લિમિટ, તો 100 વેલ્યુ જ્યાં સુધી ન આવે ત્યાં સુધી, બરોબર. બેમાંથી કોઈ પણ એક કન્ડિશન, કાં તો તમે 100 એલિમેન્ટ એન્ટર કરો, કાં તો -1 છે એ તમે નાખી દો. સપોઝ કે મારે 5 જ એલિમેન્ટ એન્ટર કરવા છે, તો હું 5 એલિમેન્ટની વેલ્યુ નાખીશ અને પછી -1 એન્ટર કરીશ, બરોબર. તો અહીંયા જો આપણો સ્ટેપ 2 કમ્પ્લીટ થઈ ગયો. અને ત્રીજો સ્ટેપ શું હતો, તો કે આપણે ફાઇલ 1 ને જે ઓપન કરી હતી F1 ને, એને મારે શું કરી દેવાનું, ક્લોઝ કરી દેવાનું, બરોબર. હવે જો પછી નેક્સ્ટ સ્ટેપ શું હતો, તો નેક્સ્ટ સ્ટેપમાં એવું કીધું હતું કે ડેટા ફાઇલને રીડ મોડમાં ઓપન કરો અને ઓડ અને ઇવન ફાઇલ છે એને રાઇટ મોડમાં ઓપન કરો. તો જો આપણે એવું કરશી, સૌથી પહેલા ડેટા નામની ફાઇલ છે, તો અહીંયા મેં ડેટા ફાઇલ છે એને કયા મોડમાં ઓપન કરી છે, રીડ મોડની અંદર ઓપન કરી છે, બરોબર. પછી ઓડ અને ઇવન એને મેં કયા મોડમાં ઓપન કરી છે, તો કે રાઇટ મોડની અંદર ઓપન કરેલી છે, બરોબર. તો તને ફાઇલનો જે ઓપન કરવાનો સ્ટેપ હતો એ આવી ગયો, સ્ટેપ 4. પછી સ્ટેપ 5 માં શું આપણે કીધું હતું, તો ડેટા છે એ રીડ કરવાનો છે data.txt ફાઇલમાંથી. અને રીડ કરવા માટે કયું ફંક્શન યુઝ થાય, તો GETW ફંક્શન છે એનો આપણે યુઝ કરશી, બરોબર. તો હવે આપણે જો આગળ ડેટા કેવી રીતે રીડ કરી હતી, તો સૌથી પહેલા જો અહીંયા વળી પાછો ડેટા રીડ કરશી, તેમાં જો શું લખ્યું છે, while લૂપની કન્ડિશન લખી છે. જો ડેટા ક્યાં સુધી રીડ કરવાનો, જ્યાં સુધી એન્ડ ઓફ ફાઇલ ના આવે ને ત્યાં સુધી, બરોબર. તો જો GETW ફંક્શનનો મેં યુઝ કર્યો, GETW ફંક્શનનું નામ. પછી કઈ ફાઇલમાંથી રીડ કરવું, તો કે F1 નામની જે ફાઇલ છે ને, અહીંયા જો F1 પોઇન્ટર સ્ટોર કરેલો છે, એટલે F1 માંથી મારે ડેટા રીડ કરવો છે. હવે જે ડેટા રીડ થશે ને એ ડેટા અહીંયા આવી જશે અને લેફ્ટ સાઈડ એનો કયો વેરિયેબલ છે, નંબર, એટલે નંબરમાં સ્ટોર થઈ જશે. હવે જો આપણે ચેક કરવાનું છે કે નંબરની અંદર એન્ડ ઓફ ફાઇલ તો નથી આવતું ને, એટલે ફાઇલ જ્યાં સુધી પૂરી ન થાય ત્યાં સુધી આપણે રન કરાવવું છે, એટલે નોટ ઇક્વલ ટુ એન્ડ ઓફ ફાઇલ. જ્યાં સુધી નંબરની અંદર એન્ડ ઓફ ફાઇલ નહીં આવે ત્યાં સુધી શું થશે, આ while લૂપ છે એ રિપીટ થશે, બરોબર. સપોઝ કે પહેલી વેલ્યુ છે એ એન્ડ ઓફ ફાઇલ નથી, તો કંઈક કોઈ પણ એક નંબર છે. હવે આપણે જો અહીંયા ઇફ કન્ડિશન લખી છે અને ચેક કરી હતી કે જો નંબરની વેલ્યુ મોડ્યુલો 2 હોય, એટલે કે ઓડ ઇવન હોય, તો કઈ ફાઇલની અંદર લખવાનું, તો કે ઇવન ફાઇલ, એટલે કે F3. ઇવન ફાઇલનો પોઇન્ટર જો આપણે અહીંયા F3 ની અંદર સ્ટોર કરાવ્યું છે. અને જો મોડ્યુલો 2 વડે ડિવિઝેબલ ના હોય તો આપણે એને કઈ ફાઇલની અંદર લખવાનું છે, તો કે ઓડ નંબરની ફાઇલ, એટલે કે F2, બરોબર. જો ડેટા હવે જો આ પ્રોસેસ છે ક્યાં સુધી રિપીટ થશે, જ્યાં સુધી F1 ફાઇલ છે એમાંથી ડેટા રીડ થશે ને ત્યાં સુધી આ પ્રોસેસ છે એ રિપીટ થશે, બરોબર. અને પ્રોસેસ એકવાર થઈ જાય, બધો ડેટા રીડ થઈ જાય, પછી આપણે ફાઇલ તને શું કરી દેવાની, ક્લોઝ કરી દેવાની છે. તો અહીંયા જો આપણે ટોટલ 3 સ્ટેપ આવ્યા, 5મો સ્ટેપ, 6થો સ્ટેપ અને 7મો સ્ટેપ, બરોબર. 8મા સ્ટેપમાં આપણે લખ્યું હતું કે તને ફાઇલ જેને શું કરી દેવાની છે, ક્લોઝ. તો જો આપણે જોઈ અહીંયા 8મા સ્ટેપમાં આપણે તને ફાઇલને ક્લોઝ કરી દીધી. 9મા સ્ટેપની અંદર આપણે ઓડ નામની જે ફાઇલ છે ને આપણે રીડ મોડમાં ઓપન કરશી, કારણ કે આપણે જોવું છે કે ભાઈ data.txt છે એમાંથી આપણે જે ઓડ ડેટા નાખ્યો એ એકચ્યુઅલમાં આવ્યો છે કે નહીં, બરોબર. એટલે આપણે એને શું કરી દઈએ, રીડ કરશી અને એ ડેટા પ્રિન્ટ કરશી. સેમ 10મા સ્ટેપમાં આપણે ઇવન નંબરની ફાઇલ ઓપન કરશી અને એનો ડેટા પ્રિન્ટ કરશી, બરોબર. તો જો અહીંયા સૌથી પહેલા મેં 9મા સ્ટેપમાં odd.txt ફાઇલ છે એને હું શું કરીશ, રીડ કરીશ. તો રીડ મોડમાં મેં ઓપન કરી છે અહીંયા R લખીને, બરોબર. પછી એક સિમ્પલ મેસેજ પ્રિન્ટ કર્યો, કન્ટેન્ટ ઓફ ઓડ ફાઇલ, બરોબર. અને પછી મેં અહીંયા જો શું લખ્યું છે, તો જ્યાં સુધી F2 ફાઇલ, એટલે કે ઓડ ફાઇલમાંથી ડેટા રીડ થાય, એટલે કે એન્ડ ઓફ ફાઇલ ન આવે ત્યાં સુધી શું થવું જોઈએ, નંબર છે એની વેલ્યુ હું પ્રિન્ટ કરાવું છું. અને જેવું આ કન્ડિશન જે પૂરી થઈ જાય, એટલે કે એન્ડ ઓફ ફાઇલ આવી જાય, એટલે ફાઇલનો પોઇન્ટર હું શું કરાવી દઉં છું, ક્લોઝ કરાવી દઉં છું. સેમ એ જ રીતે
અહીંયા E1 નંબરની ફાઇલને મેં E1 નામની ફાઇલને મેં ઓપન કરી રીડ મોડની અંદર, બરોબર. એનો કન્ટેન્ટ છે એ હું પ્રિન્ટ કરાવું છું, અને ક્યાં સુધી પ્રિન્ટ કરાવું છું, જ્યાં સુધી ફાઇલનો એન્ડ ના આવે ત્યાં સુધીના. જેવો એન્ડ આવી જાય એ ફાઇલને હું શું કરાવી દઉં છું, ક્લોઝ. પછી આપણો પ્રોગ્રામ જે શું થઈ જશે, કમ્પ્લીટ. તો જો આવું કંઈક આઉટપુટ આવશે. સૌથી પહેલા અહીંયા જો આપણે કન્ટેન્ટ લખ્યો ફાઇલની અંદર, બરોબર. ફાઇલની અંદર કયો કન્ટેન્ટ લખ્યો, તો જો 111 એન્ટર કર્યું, પછી 222, 333, 4, 5, 6, 7, 8 અને 9. હવે મારે ડેટા એન્ટર કરવો નથી, એટલે હું -1 એન્ટર કરીશ. તો આટલો ડેટા જ રીડ થશે, બરોબર. હવે જો પછી નેક્સ્ટ આવે જે આપણે પ્રિન્ટ કરાવતા હતા ડેટા, તો જો ઓડ ફાઇલની અંદર કેવો ડેટા જાય, ઓડ ડેટા જતો ને. અહીંયા જો આપણે ડેટા રીડ કરાવી અને ચેક કરાવું હતું, બરાબર. અને ચેક કરીને અહીંયા જો ઓડ નંબરનો ડેટા છે એ ઓડ ફાઇલમાં જતો, ઇવન નંબરનો ડેટા છે એ ઇવન ફાઇલમાં જતો. એ મુજબ આખો ફાઇલ છે એનો જે ડેટા છે એ બધે ફાઇલનો ડેટા શું થશે, ક્લાસિફાઈ થઈ જશે. અને જે આપણે બે ફાઇલની અંદર ડેટા સ્ટોર કરાવી હતી એ મુજબ ડેટા શું થઈ જશે, સ્ટોર થશે. અને પછી આપણે એને ડેટા જે શું કરાવી હતી, પ્રિન્ટ કરાવી હતી, બરોબર. તો ડેટા શું થઈ જશે, આખો પ્રિન્ટ થઈ જશે. તો આ રીતનો આખો પ્રોગ્રામ છે જે GTUમાં લાસ્ટ ટાઈમ પૂછાણો હતો કે એક ફાઇલની અંદર ડેટા તમે રીડ કરાવો, પછી એ જ ડેટા છે એને તમારે શું કરવાનું છે, બીજી બે ફાઇલની અંદર ઓડ છે કે ઇવન છે એ મુજબ તમારે સ્ટોર કરાવવાનો. પછી સ્ટોર થઈ જાય પછી તમારે એક એક ફાઇલને ઓપન કરી અને પાછો એનો ડેટા જે શું કરાવવાનો છે, પ્રિન્ટ કરાવવાનો છે, બરોબર. તો આજના લેક્ચર માટે આપણે આટલું રાખીએ. આજના લેક્ચરમાં આપણે ટોટલ 4 ફંક્શન જોયા. સૌથી પહેલા ફંક્શન હતા FGETC ફંક્શન, પછી હતું FPUTC ફંક્શન, અને એના પછી નેક્સ્ટ હતું GETW ફંક્શન અને PUTW ફંક્શન, બરોબર.